Friends, welcome all in the second part of chapter number 6, application of derivative विकलित ना उपयोग from 12th science NCERT. Last session ની અંદર આપણે સ્વાધ્યાયની શરૂઆત કરી, right? ને આજે આપણે આ સ્વાધ્યાયને આગળ કન્ટિન્યુ કરીશું. ક્વેશ્ચન બહુ સિમ્પલ હશે, માત્ર ફેરફારના દરનો કન્સેપ્ટ બેઝિક ક્લિયર હોય અને જે ક્વેશ્ચન્સ આપણે નોટ ડાઉન કર્યા હતા ફર્સ્ટ સેશનમાં એની ક્લેરિટી હોય તો આ સેશન બહુ સારું અને સિમ્પલ જશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આજનું સેશન. पहला क्वेश्चन ની અંદર આપણે 3 સુધીની વાત કરી હતી, હવે આજ નંબર 4 થી વાત કરીએ. સમજો, સમગનની ધાર 3 સેન્ટીમીટર પર સેકન્ડના દરથી વધે છે. હવે આપણે માની લે કે સમગનની ધાર બરાબર x સેન્ટીમીટર હોય તો અહીંયા તમને કીધું છે dx/dt એ 3 સેન્ટીમીટર પર સેકન્ડના દરથી વધે છે. હવે ભાઈ અહીંયા શબ્દ વાપરો છે વધે છે. હવે વધે છે એટલે મેં અહીંયા ધન સાઇન દીધી છે. શરૂઆતના પહેલા સેશનમાં આપણે ચર્ચા કરેલી કે જો વધે તો પ્લસ સાઇન આવશે, બરાબર છે. જ્યારે x બરાબર 10 સેન્ટીમીટર હોય ત્યારે સમઘનનું ઘનફળ કેટલા દરથી વધે એવી ચર્ચા કરવી છે. ચલો, તો આપણને બધાને જ ખબર છે કે સમઘનનું ઘનફળ v બરાબર x ક્યુબ, તો dv/dt બરાબર, ચલો d/dt ઓફ x ક્યુબ, એને આને આપણે d/dx ઓફ x ક્યુબ ઇન્ટુ dx/dt લખી શકીએ. તો અહીંયા 3x સ્ક્વેર ઇન્ટુ dx/dt થશે. ચલો, હવે આની અંદર કિંમતો મૂકી દઈએ તો x ની કિંમત છે 10 અને dx/dt ની કિંમત પણ 3 છે, એટલે 3 × 10^2 અને 3, તેનો મીનિંગ કે આપણને આન્સર મળી જશે dv/dt બરાબર 900 સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ. ભાઈ, દરેક ક્વેશ્ચનમાં યુનિટ લખવો કમ્પલસરી છે, હા, ધ્યાનથી સમજો. યુનિટ લખવો દરેક ક્વેશ્ચનમાં કમ્પલસરી છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ની વાત કરીએ. આપણને એવું કીધું છે કે એક શાંત સરોવરમાં એક પથ્થર નાખવામાં આવે છે, પાણીમાં વર્તુળાકાર વમળો સર્જાય છે, વર્તુળાકાર વમળોની ત્રિજ્યા, ચલો તો વર્તુળાકાર શબ્દ ઓલરેડી છે તો ત્રિજ્યા dr/dt આપણને કીધું છે 5 સેન્ટીમીટર પર સેકન્ડના દરથી વધે છે, રાઈટ? તો dr/dt એટલે 5 સેન્ટીમીટર પર સેકન્ડ, તમને કીધું છે વધે છે એટલે પાછું અહીંયા મારે શું લેવું પડશે, પ્લસ સાઇન જ લેવી પડશે. એટલે dr/dt બરાબર 5 સેન્ટીમીટર પર સેકન્ડ. જ્યારે વમળની ત્રિજ્યા r બરાબર 8 સેન્ટીમીટર હોય ત્યારે ક્ષેત્રફળ dA/dt શોધવું છે. તો હવે આ બહુ સિમ્પલ ક્વેશ્ચન થઈ ગયો ભાઈ. a બરાબર πr² તો dA/dt ઇઝ ઇક્વલ્સ ટુ d/dt ઓફ πr² મીનિંગ કે d/dr πr² ઇન્ટુ dr/dt મીનિંગ કે 2πrdr/dt થઈ જશે, બરાબર છે. તો હવે આપણે કિંમત મૂકી દઈએ તો dA/dt બરાબર 2π, ચલો r ની કિંમત છે 8 અને dr/dt ની કિંમત છે 5, એનો મીનિંગ કે dA/dt બરાબર થઈ જશે આપણી પાસે 8 × 5 = 40 ને 80π² સેન્ટીમીટર² પર સેકન્ડ. ઓકે, હવે એક વખત જો તમારા માટે મગજમાં પેલા ક્વેશ્ચન્સ બધા ઇક્વેશન્સ ક્લિયર થઈ ગયા હશે તો આ ટાઈપના ક્વેશ્ચનને સોલ્વ કરવામાં બહુ સરળતા રહેશે. ઓકે, ચાલો નેક્સ્ટ. તમને કીધું છે કે વર્તુળની ત્રિજ્યા, તો પાછો અહીંયા એક સવાલ છે ભાઈ, dr/dt બરાબર 0.7 સેન્ટીમીટર પર સેકન્ડ. પરિઘના બદલાવાનો દર જોઈએ છે તો s બરાબર 2πr, તો ds/dt બરાબર, હવે આપણે ડાયરેક્ટ આનું વિકલન કરી દઈએ તો r નું વિકલન 1 અને dr/dt થઈ જશે, બરાબર. તો એનો મીનિંગ કે 2π, બોલો dr/dt એટલે સીધું જ 0.7 આપી દીધું છે, તો એનો મીનિંગ કે
dr by dt बराबर 1.5 पाई सेंटीमीटर पर सेकंड। ओके बस आ एज इट इज राखो ना, हमें વધારે કોઈ વિસ્તરણની જરૂર નથી। શોર નેક્સ્ટ ઇક્વેશન થોડો અગત્યનો છે, ધ્યાનથી સમજો, બે ત્રણ વસ્તુ શોધવાની છે। સૌથી અગત્યનું તમને કીધું છે કે લંબચોરસની લંબાઈ x આટલાના દરથી ઘટે છે। ભાઈ સૌથી અગત્યનો શબ્દ તમને કીધું કે દરથી ઘટે છે, ઘટે છે એટલે એનો મીનિંગ કે dx by dt બરાબર માઇનસ 5 સેન્ટીમીટર પર મિનિટ। હા ચલો પહોળાઈ, પહોળાઈ y આપી છે, dy by dt બરાબર 4 સેન્ટીમીટર પર મિનિટ। હવે અહીંયા વધે શબ્દ છે એટલે મેં ધનમાં લીધું છે, ભાઈ ખાસ ધ્યાન। હા ઘટે લીધું છે એટલે માઇનસમાં લીધું છે, કીધું છે। ચલો સાથે સાથે x બરાબર 8 સેન્ટીમીટર કીધું છે આપણને, y બરાબર 6 સેન્ટીમીટર કીધું છે। ચલો લંબચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળના ફેરફારનો દર, તો પહેલું બોલો લંબચોરસની પરિમિતિ s બરાબર 2 ઇન્ટુ x પ્લસ y, તો બાય ds બાય dt બરાબર 2 ટાઈમ્સ dx બાય dt વત્તા dy બાય dt। ચલો એટલે 2 ટાઈમ્સ dx બાય dt માઇનસ 5 વત્તા 4, dy બાય dt 4 છે, તો એનું મીનિંગ કે dx બાય dt બરાબર માઇનસ 2 સોરી ds બાય dt બરાબર માઇનસ 2 સેન્ટીમીટર પર સેકન્ડ। ભાઈ હવે અહીંયા ખાસ ધ્યાન જો, સમજો, જો તમે માઇનસ સાઇન મૂકો છો તો તમારે શબ્દ ઘટે એવું લખવાની જરૂર નથી, પણ જો આનો ગુજરાતી ભાષામાં જવાબ લખવો હોય તો આપણે એવું કહી શકીએ કે ઇમ્પ્લાઇઝ લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ 2 અને અહીંયા 1 મિનિટ જો આપણને મિનિટમાં કીધું હોય ને એટલે અહીંયા કમ્પલસરી મિનિટ જ આવશે। એટલે સવાલ અહીંયા તમે એવું લખી શકો કે 2 સેન્ટીમીટર પર મિનિટના દરથી ઘટે છે, બરાબર। હવે જ્યારે તમે અહીંયા શબ્દ ઓલરેડી લખો છો કે ઘટે છે, બરાબર, તો તમારે અહીંયા માઇનસ સાઇન મૂકવાની જરૂર નથી, બીકોઝ ઘટે છે શબ્દ વાપરો છો એ ઓટોમેટિકલી શું દર્શાવે છે, ઘટાડાનો દર દર્શાવે છે। ઓકે ચલો હવે બીજું શું ચેક કરું છે, ક્ષેત્રફળ। તો બીજું લંબ ચોરસ નું ક્ષેત્રફળ એ બરાબર એક્સ વાય, તો જ્યારે તમે ડીએ બાય ડીટી કરશો તો અહીંયા ગુણાકારનો નિયમ વાપરવો પડશે, એટલે x બાય 2 dy બાય dt વત્તા y બાય 2 dx બાય dt। ચલો x ની કિંમત આપણને આપી દીધી છે 8, તો 8 ગુણ્યા dy બાય dt છે આપણી પાસે 4, વત્તા y ની કિંમત 6 છે એના ગુણ્યા 5 છે, તેનો મીનિંગ કે આ 32 ઓછા 30, તો અહીંયા dA બાય dt થઈ જશે 2 સેન્ટીમીટર સ્ક્વેર પર મિનિટ, બરાબર। હવે અહીંયા ગુજરાતીમાં પાછો અર્થ લખવાની જરૂર નથી, બીકોઝ આ તો વધારાનો જ દર તમને મળશે, બરાબર। અહીંયા તો મેં એટલે તમને લખીને બતાવ્યું બીકોઝ અહીંયા શું થતું હતું, ઘટાડાનો દર હતો, બરાબર, અને એટલે તમે ઘટાડાના દરમાં માઇનસ સાઇનને કેવી રીતે રિપ્રેઝન્ટ કરી શકો એની આપણે ચર્ચા કરી। ઓકે ચલો નેક્સ્ટ, તમને કીધું છે કે ગોળાકાર ફુગ્ગામાં કદ આટલા 900 સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ ના દરથી વધે છે, બોલો કદ શબ્દ વાપરી દીધો છે, એટલે અહીંયા આપણી પાસે dv બાય dt બરાબર 900 સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ। હવે એવી રીતે હવા ભરવામાં આવે છે કે જ્યારે ફુગ્ગાની ત્રિજ્યા 15 હોય, એટલે જ્યારે r બરાબર 15 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યાના વધારાનો દર શોધો, એટલે કે dr બાય dt તમારે શોધવું છે। તો બોલો પહેલા તો આપણે ઘનફળ શોધી લઈએ, 4/3 પાઈ આર ક્યુબ, તો એનો મીનિંગ કે હવે dv બાય dt તમે વિચારો,
तो हम डायरेक्ट विकलन खबर पड़ से भाई 4/3π, चलो आर क्यूब नु विकलन 3r² बट हम डायरेक्ट खबर पड़वी जो कि dr बाय dt થવું જોઈએ બરાબર છે ચલો હવે અહીંયા છે 900 આ ત્રણ કેન્સલ એટલે 4π r એટલે 15 તો અહીંયા 15 નો વર્ગ થઈ ગયો dr બાય dt થઈ જશે ચલો એટલે બેઝિકલી અહીંયા તમને મળી જશે 900 ગુણ્યા 4 બાય 15 નો વર્ગ 225 હવે 200 દૂ 4 200 ચોક 800 અને 25 ચોક 100 એટલે 900 એટલે બેઝિકલી બાય 225 ગુણ્યા 4 એટલે પણ 900 જ થશે એટલે 900 બરાબર 900 પાઈ dr by dt એનો મીનિંગ કે dr by dt બરાબર 1 upon pi સેન્ટીમીટર પર સેકન્ડ થઈ જશે ઓકે સો આ તમારો ફાઇનલ આન્સર આવી ગયો ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ની વાત કરીએ ચાલો તો હવે જો હવે આમાં ઊંધું આપી દીધું છે ભાઈ જો શું આપ્યું છે તમને ત્રિજ્યા ચલિત થાય છે ગોળાકાર જ રહે છે ત્રિજ્યા 10 સેમી હોય એટલે કે જ્યારે r બરાબર 10 સેમી હોય ત્યારે ઘનફળમાં ઘનફળમાં એટલે dv માં ત્રિજ્યા ને સાપેક્ષ એટલે dv / dr જ શોધવું છે ભાઈ ધ્યાનથી સમજજો અહીંયા dv / dr શોધવું છે એટલે અહીંયા ભૂલથી કોઈ dv / dt ના લઈ લે હા અહીંયા ઓલરેડી શબ્દ વાપર્યો છે કે ઘનફળમાં ત્રિજ્યા ને સાપેક્ષ વધારાનો દર જોઈએ છે તો v બરાબર 4/3πr³ લઈએ આપણે 4/3πr³ લઈએ તો dv / dr એટલે 4/3π એઝ ઇટ ઇઝ અને r³ નું વિકલન 3r² તો 3 કેન્સલ થઈ જશે તો એનો મીનિંગ કે dv / dr બરાબર 3 કેન્સલ 4πr² અને હવે તમે r ને બદલે શું મૂકી શકો ભાઈ 10 મૂકી દો તો એનો મીનિંગ કે dv / dr બરાબર 4πr² એટલે 100 તો એનો મીનિંગ કે dv / dr બરાબર 400π સેન્ટીમીટર ક્યુબ પણ હવે ખાસ ધ્યાન હા સેન્ટીમીટર કારણ કે dv / dr છે એટલે એકમ મૂકવામાં ભૂલ ના થાય આ ખાસ ધ્યાનથી સમજવું પડશે ઓકે બાકી ક્વેશ્ચન તો સિમ્પલ જ છે ચાલો નેક્સ્ટ ચાલો ભાઈ આ સૌથી અગત્યનો દાખલો આખા સ્વાધ્યાયમાં આ 3 માર્ક્સમાં પૂછો હોય તો પૂછી શકાય આખા સ્વાધ્યાયમાંથી હા માત્ર ને માત્ર આ જ દાખલો એક 5 મીટર લાંબી નિસરણી દિવાલે ટીકવી છે ચલો એટલે સૌથી પહેલા આપણે એક વિચારીએ કે માની લો કે આ દિવાલ છે બરાબર અને આ દિવાલનો બેઝ છે સમજો ધ્યાનથી હવે અહીંયા એક નિસરણી ટેકવી છે આ નિસરણી ટેકવી દીધી માની લો લાઈક ધીસ આ જે નિસરણી છે એની લંબાઈ 5 મીટર છે એટલે આટલું 5 મીટર છે સીડી નો નીચેનો છેડો જમીન પર 2 સેન્ટીમીટર પર સેકન્ડના દરથી દિવાલથી દૂર જઈ રહ્યો છે એટલે માની લો કે આપણે આટલાને x કહી દઈએ તો આ જમીન પર ખસતા એટલે કે dx / dt બરાબર 2 સેન્ટીમીટર પર સેકન્ડ તમને આપી દીધું છે જ્યારે જમીનનો સીડીનો નીચેનો છેડો દિવાલથી 4 મીટર દૂર હોય ભાઈ 4 મીટર એટલે x બરાબર 4 મીટર હોય ત્યારે નિસરણી કેટલા ઝડપથી દિવાલ પર નીચે ખસે છે એટલે dy / dt તમારે શોધવું છે હવે તમને એટલું 100% ખબર પડે આકૃતિ પરથી ને વાર્તા પરથી કે જેમ જેમ આ નિસરણી ખસતી જશે તેમ તેમ એની ઊંચાઈ ઘટતી જશે રાઈટ એટલે જે આ dy / dt નો જે જવાબ આવશે તે શેમાં આવશે કમ્પલસરી ઋણમાં આવશે બરાબર છે હવે હું એમ કહું કે અહીંયા o છે a છે અને b છે ચાલો તો સૌથી પહેલા તો ત્રિકોણ AOB પરથી શું કહી શકાય તો કે પાયથાગોરસના નિયમ પ્રમાણે x² + y² બરાબર 5² એટલે x² + y² = 25 ચલો બંને બાજુ વિકલન કરી લઈએ તો 2x dx / dt + 2y dy / dt બરાબર 0 થઈ જશે ચાલો હવે વિચારો તો x dx / dt
वत्ता वाई डीवाई बाई डीटी। चलो तो माइनस वाई डीवाई बाई डीटी बराबर एक्स डीएक्स बाई डीटी थशे। तो एनो मीनिंग के डीवाई बाई डीटी नो जवाब डीवाई बाई डीटी नो जवाब माइनस एक्स अपॉन वाई डीएक्स बाई डीटी थई गयो। હવે અહીંયા મને આટલું જોઈને ક્લિયર ખબર પડે છે કે x તો મારી પાસે છે જ, dx by dt પણ છે, શું નથી y નથી, તો y કેવી રીતે લાવશો? તો ફરીથી તમે આનો જ ઉપયોગ કરો, તો કે હવે x સ્ક્વેર વત્તા y સ્ક્વેર બરાબર 25 પરથી, ચલો વિચારજો હો ભાઈ જરા, x નો વર્ગ એટલે 4 નો વર્ગ થઈ ગયો, વત્તા y સ્ક્વેર બરાબર 25 એટલે y સ્ક્વેર બરાબર 9, તો y બરાબર 3 થઈ ગયું, બટ ઓબવિયસ છે બરાબર, આ તો આપણે ગણતરી કરવી પડે બીકોઝ ડિસ્ક્રિપ્ટિવમાં આવ્યું તો બધા સ્ટેપ બતાવવા જ પડે। તો હવે તમે dy by dt વિચારો, તો માટે dy by dt બરાબર, તો માટે dy by dt બરાબર માઇનસ x, x એટલે 4 ના છેદમાં 3 અને dx by dt એટલે 2 આપી દીધું છે તમને, એનો મીનિંગ કે dy by dt બરાબર માઇનસ 8 ના છેદમાં 3 સેન્ટીમીટર પર સેકન્ડ, બરાબર છે આ તમારો જવાબ। એનો મીનિંગ કે નિસરણી અથવા તો સીડી દિવાલ પર માઇનસ 8 ના છેદમાં 3, માઇનસ નહીં આવશે સોરી, 8 ના છેદમાં 3 સેન્ટીમીટર પર સેકન્ડ ના દરથી નીચે ઉતરે। ઓકે, સો આ તમારો ફાઇનલ જવાબ થઈ જશે, બરાબર છે। તો આ ક્વેશ્ચન ની અંદર થોડું ધ્યાન તમારે રાખવાનું હતું કે પહેલા વિધેય કેવી રીતે બનશે કે જેનું તમે વિકલન કરી શકતા હોય। ઓકે, અને એ પહેલા પણ લોજિક તમને ખબર પડી જવી જોઈએ કે આ જે ટર્મ છે એનો આન્સર કેવો આવશે, કમ્પલસરી માઇનસ માં આવશે, રાઈટ। ચલો નેક્સ્ટ, આવા પ્રકારના ક્વેશ્ચન્સ એમસીક્યુ માટે ભાઈ ઘણા અગત્યના, હા ધ્યાનથી સમજજો। તમને એવું કીધું છે કે એક પદાર્થ વક્ર 6y બરાબર x³ + 2 પર ગતિ કરે છે, વક્ર પરના જે બિંદુએ તેનો વાયામમાં એક્સિયામ કરતા 8 ગણી ઝડપે ફેરફાર થાય છે। હવે અહીંયા હું એક વસ્તુ લખું ભાઈ, સમજો, વાયમાં થતો એટલે કે વાયામમાં થતો ફેરફાર, હવે ભાઈ વાયામમાં થતો ફેરફાર જોતો હોય તો સર કોના સાપેક્ષ લેવાનો? તો કોઈ પણ એક એકમ લઈ લો, ડીવાય બાય ડીટી લઈ લઈએ, અને એક્સિયામમાં થતા ફેરફારને શું કહેશું? તો કે ડીએક્સ બાય ડીટી કહીશું। ચલો અહીંયા તમને કીધું છે કે વાયામમાં થતો ફેરફાર એ એક્સિયામમાં થતા ફેરફાર કરતા 8 ગણો હોય, એટલે આ સમયે તમારે વક્ર પરનું બિંદુ શોધવું છે, ધેટ્સ ઇટ। ચલો તો એનો મીનિંગ કે હવે જે વક્ર છે એનું આપણે વિકલન કરી લઈએ, તો 6dy / dt બરાબર 3x² dx/dt બરાબર 0, ચાલો વત્તા 0 એટલે 2 નું વિકલન તો 0 થશે, એટલે 2dy / dt બરાબર x² dx / dt। હવે તમારી પાસે અહીંયા શરત એવી છે ભાઈ કે dy / dt બરાબર 8 ટાઈમ dx / dt છે બરાબર x² dx / dt છે, બોલો બંને બાજુથી dx / dt તો કેન્સલ, તો એનો મીનિંગ કે x² બરાબર 16, તો એનો મીનિંગ કે x બરાબર ±4। ચલો તો પહેલું કે જ્યારે x બરાબર 4 હોય, ચલો ચેક કરો 6y બરાબર, એટલે કે 6 × y બરાબર 4³ + 2, તો 6y બરાબર 4³ = 64 + 2, તો 6y બરાબર 66, એનો મીનિંગ કે y બરાબર 11, એટલે આ પહેલો બિંદુ આવી ગયો। એ જ રીતે નંબર 2, જ્યારે x બરાબર -4 હોય તો 6y બરાબર -4³ + 2, તો અહીંયા ભાઈ -64 + 2, તો 6y બરાબર -62, એટલે y બરાબર -31³, તો આપણે એવું લખી શકીએ કે માટે માંગેલ બિંદુના યામ
पहलू चारे अग्यार अने बीजु माइनस चारे माइनस एकत्रीस ना छेदमा त्रण बराबर। हवे आ दाखलाना कंसेप्ट ने समझवू थोड़ू आपणा माटे अगत्यनुं छे। सर आ शुं थई रह्युं कई खबर नहीं पड़ी। बहु सीम्पल वस्तु छे भाई, तमे आ वक्र नो ग्राफ ड्रॉ करो। मानी लो कि भाई एक्स क्यूब प्लस टू नो ग्राफ छे, एक्स बराबर जीरो होय, सॉरी वाय बराबर जीरो होय तो माइनस टू आगळ छेदे छे बराबर छे, અને x બરાબર 0 હોય તો y ની કિંમત 1/3 છે। એટલે માની લો કે આનો જે ગ્રાફ છે એ કંઈક આ રીતે આવશે બરાબર છે, કન્ફર્મ આ રીતે આવશે। હવે આની ડિટેલમાં ચર્ચા હું પછી કરીશ કે સર આ ગ્રાફ ડાયરેક્ટ કેવી રીતે પ્લોટ કર્યો બરાબર, એ અત્યારે મેટર નથી કરતું। માની લો કે આવો કોઈ ગ્રાફ છે, તમે માની લો કે અહીંયા કોઈક બિંદુ છે 4 સામે 11, ને અહીંયા કોઈક બિંદુ છે માઇનસ 4 સામે માઇનસ 31 ના છેદમાં 3। तो आ पॉइंट पर जेम जेम तमे x नी किंमत बदलता जाओ, आ पॉइंट पर dx by dt नो तफावत એટલે કે x ના બદલાવાનો દર, સોરી y ના બદલાવાનો દર કે x ના બદલાવાના દર કરતા કેટલા ગણો હશે, 8 ગણો હશે એવું એ કહેવા માંગે છે। ધેટ્સ ઇટ બરાબર। એટલે આ વક્ર પર આ પહેલો પોઈન્ટ છે ને આ બીજો પોઈન્ટ છે, આ બંને પોઈન્ટ એવા હશે કે જ્યાં x ના બદલાવાનો દર, સોરી y ના બદલાવાનો દર એ x ના બદલાવાના દર કરતા કેટલા ગણો હશે ભાઈ, 8 ગણો હશે બરાબર છે। બસ આ સિમ્પલ લોજિક તમારે આમાં યાદ રાખવાનું છે, ધેટ્સ ઇટ, બીજું કંઈ જ નથી। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન પર, આમાં છે કે હવાના પરપોટાની ત્રિજ્યા 1/2 સેન્ટીમીટર પર સેકન્ડ ના દરથી વધે છે। ચલો હવાનો પરપોટ હવે કયા પ્રકારનો હોય, તો કે હવાનો પરપોટો એટલે આને તમે ગોલક જ કહી શકો એક પ્રકારનો બરાબર છે। હવે ગોલકની ત્રિજ્યા એટલે કે dr/dt બરાબર 1/2 સેન્ટીમીટર પર સેકન્ડના દરથી વધે છે। જ્યારે પરપોટાની ત્રિજ્યા 1 સેન્ટીમીટર એટલે જ્યારે r બરાબર 1 સેન્ટીમીટર હોય ત્યારે તેના કદમાં થતો ફેરફાર, ચાલો તો પરપોટાનું કદ v બરાબર 4/3 π r³, તો dv/dt બરાબર 4/3 × 3 π r² dr/dt થઈ જશે। ચલો તો એનો મીનિંગ કે અહીંયાથી 3 કેન્સલ, તો dv/dt બરાબર 4π r² dr/dt। ચલો મૂકી દો બધી કિંમત ભાઈ કેટલી કેટલી આવશે, તો એનો મીનિંગ કે dv/dt બરાબર 4π r² એટલે 1/4 અને dr/dt એટલે પણ 1, એનો મીનિંગ કે dv/dt બરાબર π સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ। ઓકે તો આજના સેશન પૂરતું આટલું રાખીએ ભાઈ, બાકીનું નેક્સ્ટ સેશનમાં કન્ટિન્યુ કરીશું। ટિલ ધેન થેન્ક યુ ફ્રોમ માય સાઈડ।